Audio Jungle. हेलो फ्रेंड्स, भार्गव्स किचन में आपનું સ્વાગત છે। હું છું આપનો દોસ્ત ભાર્ગવ જોશી। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલ ચાઇનીઝ પકોડા, જેને બનાવવા ખૂબ જ ઈઝી છે અને મુંબઈની ગલીએ ગલીએ આ ચાઇનીઝ પકોડા 10 થી 15 રૂપિયામાં મળી રહેતા હોય છે। પણ એ પકોડામાં આજીનામોટાનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ હાનિકારક છે। તો આજે આપણે આજીનામોટા વગર પણ આ ચાઇનીઝ પકોડા ટેસ્ટી અને ક્રિસ્પી કેવી રીતે બને છે તે જોઈશું। તો રેસીપીને એન્ડ સુધી ચોક્કસથી જોજો। અને મિત્રો, બીજી એક વાત, આપમાંથી ઘણા મિત્રો મારી રેસિપીઝ જોવે છે પણ તેઓ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી। તો મિત્રો, એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસિપીઝ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તમારી એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબથી મને ખૂબ જ પ્રોત્સાહન મળશે અને હું તમને આવી અવનવી અને સ્વાદિષ્ટ રેસિપીની મોજ કરાવતો રહીશ। તો ચાલો રેસિપીની શરૂઆત કરીએ। ચાઇનીઝ પકોડા ફ્રાય કરવાથી પકોડા એકદમ ક્રિસ્પી બનશે। પકોડા અંદરથી કાચા ના રહે એટલા માટે આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે। મિત્રો, એક વાતનું અહીં ખાસ ધ્યાન રાખજો કે પકોડાને આપણે સ્લો ફ્લેમ પર ફ્રાય નથી કરવાના। જો સ્લો ફ્લેમ પર ફ્રાય કરીશું તો પકોડા ઓઇલી બનશે અને વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું, જેથી પકોડા બધી જ બાજુથી ક્રિસ્પી થઈ જાય। પકોડાના એક બેચને ફ્રાય થતાં 5 થી 6 મિનિટ લાગશે। આપણા પકોડા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થયા છે। હવે આપણે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું, જેમાં મેં પહેલેથી ટિશ્યુ પેપર પાથરીને રાખ્યું છે, જેથી બધું જ એક્સ્ટ્રા ઓઇલ તેમાં એબ્ઝોર્બ થઈ જશે।
લાગી રહ્યા છે ને બિલકુલ લારી પર મળતા પકોડા જેવા. જેટલા સરસ આ પકોડા લાગી રહ્યા છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણા મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલ ચાઇનીઝ પકોડા. આ પકોડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી તેટલા જ સોફ્ટ બન્યા છે. ધોધમાર વરસતો વરસાદ હોય કે પછી કડકડતી ઠંડી, આ ચાઇનીઝ પકોડાને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ પકોડાને તમે શેઝવાન ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો કેવી લાગી આજની આ રેસીપી? જો ગમી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા આવી અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ અને ખુશ રહો. જય માતાજી.